હેલો ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં માલપુઆ બનવાના છે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે કે હું માલપુઆ કંઈક અલગ રીતથી બનાવું છું અને એમાં કંઈક મારી ટિપ્સ પણ હોય છે અને ટ્રીક પણ હોય છે. તો ચાલો જઈએ મારા રસોડામાં માલપુઆ બનાવવા. તો જોઈ લઈએ એના માટેની સામગ્રી. આટલી વસ્તુ તો જોઈશે જ તે. 1 વાટકો જેટલું દૂધ છે, 2-3 ચમચી મેં કેસર પલાળ્યું છે, 3 થી 4 ચમચી મેં મિલ્ક પાવડર લીધો છે, કાજુ બદામ પિસ્તા છે અને આ છે વરિયાળી. વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને 1 વાટકા જેટલો મેંદો લીધો છે અને અડધી વાટકી જેટલો મેં લીધો છે સૂજી. 1 વાટકો ખાંડ લીધી છે અને 1 પિંચ જેટલી બેકિંગ સોડા લેવાની છે અને તળવા માટે ઘી જોઈશે. અને આ છે કેસર અને આ છે ઇલાયચી. એને આપણે પછી સાઈડમાં ખાંડીને રાખી દઈશું કારણ કે એનો ઝીણો પાવડર જોશે. અને 1 ગ્લાસ જેટલું પાણી જોઈશે ચાસણી કરવા માટે. મેં વરિયાળીને થોડીક ક્રશ કરી લીધી છે એટલે આપણે સ્મેલ આવે, બહુ સરસ સુગંધ આવશે એમાં. માલપુઆમાં તો વરિયાળીથી જ માલપુઆ ટેસ્ટ લાગે છે. તો ચલો એક બાઉલમાં આપણે મેંદાનો લોટ લઈ લઈશું અને એમાં સોજી પણ એડ કરી દઈશું. હવે આ કેસરવાળું દૂધ પણ એડ કરી દઈશું એટલે એકદમ સ્વાદ આવશે. અને આજે આપણે વરિયાળી રાખી હતી, વરિયાળી પણ એડ કરી દઈશું. હવે આ દૂધને થોડું થોડું કરીને એડ કરતું જવાનું છે અને આપણે બેટર બનાવશું. જે આપણે જોઈએ કન્સિસ્ટન્સીમાં એક બેટર બનાવવાનું છે. તો એકસાથે દૂધ નહીં નાખવાનું, દૂધ થોડું થોડું જ એડ કરવાનું છે. અને 1 વાટકો દૂધ નહીં થાય, મારે બીજી વારે 1 વાટકા જેટલું દૂધ લેવાનું થયું હતું એટલે દૂધ તો 1.5 થી 2 વાટકા જોશે. તો જો આવી રીતે ધીમે ધીમે કરીને બેટર બનાવ્યું છે. આ રીતનું આપણું બેટર થયું છે. તો બીજો વાટકો પણ મેં દૂધ લીધું છે. સોજી છે એટલે તો ફૂલી જાય છે તો દૂધ વધારે જ હોય છે. હવે મિલ્ક પાવડર આપણે એડ કરી દઈશું અને એમાં લમ્સ ન રહે, ગાંઠા ન પડે એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. અને દૂધ તો 1.5 વાટકા જેટલું મારે જોઈએ છે. થોડું થોડું કરીને આવી રીતે મિક્સ કરતા જઈશું અને આવી રીતે બેટર બનાવતા જઈશું. તો જો બેટર લગભગ આપણું તૈયાર થવા જ આવ્યું છે. 2 થી 3 મિનિટ તો આ ફેટવું પડશે અને પછી એને તો જ બેટર તૈયાર થશે એકદમ. જો આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપશું. અને એલચી છે આ રીતે આપણે નાની કોઈ ખાયણી હોય કે એવું કંઈ હોય તો આપણે એલચીને થોડી ક્રશ કરી લેવાની છે. અને એના ફોતરા, એલચી તો હું રાખું છું, આપણે યુઝ કરીશ, પણ ફોતરા પણ હું યુઝ કરું છું. એને પણ ફેંકી નથી દેતી. એને ચાના ડબ્બામાં રાખી દઈશું એટલે ચામાં પણ સ્મેલ આવશે. અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું એ જ મારું મિશન છે. તો ચલો આપણે ચાસણી માટે પાણી ગરમ કરી લઈશું. 1 ગ્લાસ પાણી લીધું છે અને તરત જ એમાં ખાંડ એડ કરી છે અને એને 1-8 મિનિટ જેટલું ચલાવું. આપણે ચાસણી કરવાની છે પણ તારવાળી નથી કરવાની. તો ચલો એમાં હવે આપણે કેસર એડ કરી દઈશું. કેસરથી એકદમ કલર પણ આવશે અને સુગંધ પણ આવશે. અને મારી રસોઈમાં તો કેસર ને એવું તો મારી સ્વીટમાં હોય જ છે. અને અમારા ઘરમાં એ બધું હેલ્ધી વસ્તુ તો વધારે ખવાય છે. તો હવે તરત જ એમાં આપણે એલચી જે ક્રશ કરીને રાખી હતી એ એડ કરી દઈશું. તો જો એકદમ ચાસણીમાં પણ સુગંધ આવે છે અને કલર પણ આવ્યો છે. અને આ ચાસણી વધશે ને તો એને પણ ફેંકી નથી દેવાની. એ પણ હું કંઈક ને કંઈક યુઝ કરી જ લેવાની છું. કાંઈ નહીં તો બીજે દિવસે હું સોજીનો શીરો પણ બનાવીશ. તો ચલો ચાસણી રેડી થવા જ આવી છે. અને તારવાળી કરશો અને કડક થઈ જશે તો આપણા માલપુઆ સોફ્ટ નહીં બને, એકદમ કડક થઈ જશે. માટે તાર વગરની નહીં, પણ આ રીતની ખાલી ચીપચીપી ચાસણી બનાવવાની છે. તો આપણી ચાસણી રેડી છે. તો ચલો હવે આ બેટર બનાવ્યું હતું એને જોઈ લઈશું. અને આ રીતે એને એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે એટલે જેમાં એર હશે ને નીકળી જશે. બેટર આપણે આ રીતનું બનાવવાનું છે. એની કન્સિસ્ટન્સી આટલી હોવી જોઈએ કે ન થીક હોય ના બહુ પતલું હોય. રિબિન પડતું નથી બનાવવાનું. આમાં સોજી એડ કરી છે ને એટલે રિબિન નહીં પડે. એકલો મેંદો હોત ને તો રિબિન પડે. તો આ રીતનું થઈ ગયું છે. તો હવે એમાં મારી ટ્રીક છે કે હું એમાં 1 પિંચ જેટલી બેકિંગ સોડા એડ કરું છું. બેકિંગ સોડાથી છે ને એકદમ સોજી ફૂલાશે અને આપણા જે માલપુઆ છે ને એકદમ ફ્લફી અને સોફ્ટ બનશે. અને એમને એમ જો આપણે બેકિંગ સોડા એડ નહીં કરીએ તો છે ને માલપુઆ ફૂલાશે પણ નહીં અને ઓલા પુડલા બનાવ્યા હોય ને ગળા એવું લાગશે. એટલે આમાં આ રીતે તો આપણે બેકિંગ પાવડર સહેજ તો નાખવો જ પડશે. અને વધારે પણ ન નાખવો જોઈએ, નતર છે ને આપણા માલપુઆ તળવા નાખશું ને આપણે ત્યારે ફાટી જશે અને બધું છૂટું પડી જશે. તો આ રીતનું આપણે એક પેન લેવાનું છે, એમાં ઘી ગરમ મૂકી દેવાનું છે અને પોળા તળિયાવાળું લેવાનું છે. તો 2 થી 3 માલપુઆ આપણે એકસાથે કરી શકશું. તો જો આ ટ્રાયલ માટે મેં અડધી ચમચી જેટલું નાખ્યું હતું બેટર. તો સરસ એકદમ ફૂલીને બહાર આવી ગયું છે. તો આપણું ઘી એકદમ રેડી છે માલપુઆ બનાવવા માટે. તો ચલો આપણે હવે માલપુઆ બનાવી લઈશું.
તો એના માટે આ રીતનું કોઈ કળછી હોય, ચમચો હોય તો એક જ સાઈઝનું આપણે માપ લઈ લેવાનું છે. તો બધા માલપુઆ આપણા એક જ સરખા બનશે, નાના મોટા કે એ રીતના નહીં બને. માપ હશે ને સરખું તો વાંધો નહીં આવે. તો જો આ રીતે માલપુઆ તૈયાર થઈ જવાયો છે. અને ઉપરથી આપણે ઘી આવી રીતે રેડી દઈશું, નહીંતર છે ને માલપુઓ ઉપર કાચો રહેશે ને નીચે એકદમ ક્રિસ્પી થઈ જશે. અને ફેરવશું ને ત્યારે એ બધું છૂટું પડવાનો ચાન્સ રહેશે. એટલે છે ને આ રીતે ઘી રેડવાથી માલપુઓ ઉપર પણ સરસ થઈ જશે. તો એકદમ ફૂલીને દડા જેવો થયો છે. જો આ માલપુઓ બહુ મસ્ત બને છે, તમે આ રીતે બનાવી જોજો. એકદમ થઈ ગયો છે ને ફેરવવામાં જો હવે વાંધો નહીં આવે. અને ઉપર આપણે ઘી એડ ન કર્યું હોત ને તો ફેરવી એ ટાઈમે છૂટું પડવામાં લાગે કે છૂટું પડી જશે એમ. હવે માલપુઆ બહુ સરસ બની ગયો છે, બંને સાઈડ સરસ ચડી ગયો છે, એટલે કાચું તો કાંઈ છે જ નહીં. અને માલપુઆ બની ગયો છે તો એને આપણે ચીપિયાથી લેશું, ચમચાથી કે ઝારાથી લેશો ને તો એમાં ઘી રહેશે. તો ચીપિયાથી આવી રીતે નિતારીને આપણે ડાયરેક્ટ ચાસણીમાં એડ કરી દેવાનો છે. તો જો એકદમ બહુ મસ્ત માલપુઓ બની ગયો છે. તો હવે હું 3 બનાવવાની છું. તળિયું એકદમ પોળું છે તો એક માલપુઓ બનાવીને ખોટો ટાઈમ વેસ્ટ કરવો એના કરતાં એક હારે 3 બનાવી લઈએ તો ફટાફટ થઈ જશે. અને એને બનતા વાર પણ નથી લાગતી, 30 થી 40 સેકન્ડમાં તો માલપુઆ બની જશે. તો એકમાં ટાઈમ બગાડો તો આ રીતનું તળિયું પોળા તળિયાવાળું વાસણ લઈશું તો 3 થશે ને 4 થશે. થોડા નાના કરશો તો પણ 4 પણ બનશે. તો જુઓ ને આ રીતે કેવા ફૂલીને દડા જેવા થાય છે. અને સ્વાદમાં તો એટલા સરસ છે ને, પણ હું કહું તો તમને ખ્યાલ નહીં આવે. તમે બનાવશો તો જ તમને લાગશે કે ના માલપુઆ તો આપણે આ રીતે બનાવવા જ છે. અને બહુ સરસ પણ બન્યા છે. જો એકદમ રેડી થઈ ગયા છે. બધા મેં ચાસણીમાં ડીપ કરી દીધા છે. અને આ રીતના માલપુઆ કેવા સરસ લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો. બહુ મસ્ત માલપુઆ બન્યા છે. અને આ રીતે મેં એને ગાર્નિશ કર્યું છે. તો તમને માલપુઆ સારા લાગે તો મને કમેન્ટ કરીને જણાવજો. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો. અને હા, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારી એક લાઇક કે સબસ્ક્રાઈબ મારા માટે બહુ મહત્ત્વનું છે. અને મને બહુ મોટિવેશન મળશે કે હું આગળ અવનવી રેસીપી બનાવું અને તમારા સાથે શેર કરું. તો જો આપણા માલપુઆ એકદમ રેડી છે. જો બન્યા છે ને એકદમ જ્યુસી અને ફ્લફી, મોઢામાં મૂકતા જ તરત ઓગળી જાય એવા છે. થેન્ક યુ ફોર વોચિંગ માય યુટ્યુબ ચેનલ.